નમસ્કાર મિત્રો, હું છું યોગેશ વ્યાસ. કમ્પ્યુટર DigiClass માં આપ સૌનું સ્વાગત છે. આજે લેક્ચર નંબર 51 માં આપણે જોઈશું ફોન્ટ સેટિંગ પાર્ટ 2. આ ફોન્ટ સેટિંગ પાર્ટ 2 ની અંદર આપણે કલર્સ, હાઇલાઇટ, ચેન્જ કેસ, સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટ વિશે જોવાના છીએ. તો વર્ડ 2007 ના લેક્ચર નંબર 3 ને મિત્રો શરૂ કરીએ. મિત્રો, વર્ડ 2007 આપણી સામે અત્યારે ઓપન છે. આ વર્ડ 2007 ની અંદર આપણે સૌપ્રથમ કલર વિશે જોવાના છીએ. તો તમારા જે કોઈ ટેક્સ્ટ હોય એ ટેક્સ્ટનું તમે કલર ચેન્જ કરી શકો છો. આપણે આ 3 લાઈનનો કલર ચેન્જ કરવો હોય તો શું કરીએ? તો સૌપ્રથમ એમને સિલેક્ટ કરીએ. હોમ મેનુમાં ફોન્ટ ટેબમાં આ ફોન્ટ પેનલની અંદર તમને અહીંયા કલરનું એક બોક્સ દેખાશે. આ ફોન્ટ કલર ને અહીંથી તમે અત્યારે રેડ કલર બાય ડિફોલ્ટ સિલેક્ટેડ છે, એના પર ક્લિક કરશો તો ફોન્ટનો કલર રેડ થઈ જશે. તમારે આ લાઈનનો કલર કઈ અલગ કરવો હોય તો એ લાઈનને સિલેક્ટ કરીએ. બાજુમાં ડાઉન એરો દેખાય છે, ત્યાંથી આપણને વિવિધ કલર પસંદ કરી શકીએ છીએ. આમાં રહેલા કલર પસંદ ન હોય તો મોર કલર્સમાં જઈને પણ આપણે આપણી રીતે કલર પસંદ કરી શકીએ. આ સ્ટાન્ડર્ડ કલર તમને અહીંયા દેખાઈ રહ્યા છે. કસ્ટમમાં જશો તો જે કલર તમારે જેવો કલર જોઈતો હોય એ કલર પર તમે સેટ કરો તમારું આ કર્સર, અને અહીંથી ડાર્ક અને લાઇટ કલર તરીકે પસંદ કરી શકો છો. આવી રીતે તમે કોઈ પણ કલર સિલેક્ટ કરીને ઓકે પ્રેસ કરશો તો એ ફોન્ટનો કલર તમે નક્કી કરેલા કલર મુજબ બદલાઈ જશે. તો આ રીતે તમે ફોન્ટનો કલર બદલી શકો છો. હવે વાત કરીએ હાઇલાઇટ. દાખલા તરીકે તમારો આ પેરેગ્રાફ છે. આ પેરેગ્રાફની અંદર કોઈ કેરેક્ટર એવા છે અથવા તો કોઈ શબ્દ એવો છે કે જેને તમારે હાઇલાઇટ કરવો છે. દાખલા તરીકે આ બટન, તો આ બટનને તમારે હાઇલાઇટ કરવું હોય તો એ બટનને શબ્દને સિલેક્ટ કરો. ત્યાર પછી આ ફોન્ટ કલરના બોક્સની બાજુમાં તમને અહીંયા હાઇલાઇટ કલર દેખાય છે. તો ટેક્સ્ટને હાઇલાઇટ કરવા માટે અહીંયા બાય ડિફોલ્ટ યલો કલર છે, તેના પર ક્લિક કરીએ, યલો કલર થઈ જશે. પરંતુ તમારે જાતે જો એને હાઇલાઇટ કરવું હોય તો તમે કોઈ એક આમાંથી વિવિધ કલર પસંદ કરી શકો છો. તમે આ કલર પસંદ કર્યો, તમે વિન્ડોઝને હાઇલાઇટ કરવા માંગો છો તો વિન્ડોઝ પર આવી રીતે કર્સર ચેન્જ ફેરવશો, હાઇલાઇટ થઈ જશે. કલર શબ્દને હાઇલાઇટ કરવો હોય તો આવી રીતે સિલેક્ટ કરશો, એ હાઇલાઇટ થઈ જશે. જ્યાં સુધી આવું આઇકોન તમને હાઇલાઇટ સિલેક્ટેડનું આઇકોન દેખાય છે ત્યાં સુધી તમે જેને શબ્દને સિલેક્ટ કરશો તે કેરેક્ટર અથવા તો શબ્દ હાઇલાઇટ થઈ જશે. જ્યારે આપણે હાઇલાઇટ ન જોઈતું હોય એ સમયે તમે નો કલર કરી દેશો સિલેક્ટ કર્યા પછી, તો એ જતું રહેશે. તો આ રીતે હાઇલાઇટ કરી શકો અને હાઇલાઇટને રિમૂવ પણ કરી શકો. હવે ત્રીજી વાત આવે છે ચેન્જ કેસની. તો મિત્રો, ચેન્જ કેસ એટલે શું તે થોડુંક સમજી લઈએ. ચેન્જ કેસ 5 પ્રકારના આવે છે. વિન્ડોઝ વર્ડ 2007 માં 5 પ્રકારના કેસ છે. પહેલું કેસ સેન્ટેન્સ કેસ. આ સેન્ટેન્સ કેસની અંદર દરેક વાક્યનો પ્રથમ અક્ષર કેપિટલ થઈ જશે. ત્યાર પછી બીજું કેસ આવે છે લોઅર કેસ. લોઅર કેસનો મીનિંગ એવો થાય છે કે વાક્યના બધા શબ્દોના અક્ષરો સ્મોલ અક્ષર બની જશે. ત્રીજો કેસ આવે છે અપર કેસ. અપર કેસનો મીનિંગ એવો થશે કે બધા જ અક્ષરો કેપિટલમાં ફેરવાઈ જશે. ચોથું આવે છે કેપિટલાઇઝ ઈચ વર્ડ. એટલે આ કેસ સિલેક્ટ કરશો તો બધા શબ્દના પ્રથમ અક્ષર કેપિટલ થઈ જશે. અને પાંચમો કેસ આવે છે ટોગલ કેસ. આ કેસમાં અક્ષર કેપિટલ હશે તો સ્મોલ થઈ જશે, અને જો સ્મોલ હશે તો કેપિટલ થઈ જશે. તો સૌપ્રથમ સેન્ટેન્સ કેસનો ઉપયોગ કરીએ. અહીંયા આપણે આ એક વાક્ય છે. આ વાક્યને ધેન થી ફોન્ટ સુધીના વાક્યને આપણે સિલેક્ટ કરીએ.
અને ચેન્જ કેસ માટેનો ડાયલોગ બોક્સ અહીંયા છે. અહીંયા ડાઉન એરો પર ક્લિક કરવાથી આપણને 5 પ્રકારના કેસ દેખાય છે. એમાં સેન્ટેન્સ કેસ પર ક્લિક કરીશું એટલે આ વાક્ય સેન્ટેન્સ કેસમાં ચેન્જ થઈ ગયું. આ વાક્યની શરૂઆત અહીંથી થાય છે તો પહેલો અક્ષર ટી એક કેપિટલ છે. ત્યાર પછી લોઅર કેસ, વાક્યના બધા જ શબ્દોના અક્ષરો સ્મોલ અક્ષર બની જશે. ચાલો પહેલું સેન્ટેન્સ છે તેને સિલેક્ટ કરીએ. એક કેપિટલમાં છે. આપણે ચેન્જ કેસમાં જઈને લોઅર કેસ સિલેક્ટ કરીશું, બધા અક્ષરો સ્મોલ થઈ જશે. એવી જ રીતે ત્રીજું કેસ આવે છે અપર કેસ. આ કેસમાં બધા જ અક્ષરો કેપિટલ બની જશે. ચાલો આપણે એક વાક્ય સિલેક્ટ કરેલું છે અને આપણે થર્ડ નંબરનું અપર કેસ સિલેક્ટ કરીએ. બધા જ કેરેક્ટર પહેલી એબીસીડી ના બની ગયા, કેપિટલ લેટર માં ચેન્જ થઈ ગયા. ચોથો કેસ આવે છે કેપિટલાઇઝ ઈચ વર્ડ, બધા જ શબ્દના પ્રથમ અક્ષર કેપિટલ થઈ જશે. ચાલો આ જ વાક્ય છે, બધા જ કેપિટલ છે, પરંતુ આપણે 4 નંબરનું કેસ સિલેક્ટ કરીએ, કેપિટલાઇઝ ઈચ વર્ડ. આના પર ક્લિક કરીએ તો શબ્દનો આનો પહેલો અક્ષર કેપિટલ, ધીનો પહેલો અક્ષર કેપિટલ, ટેક્સ્ટનો પહેલો અક્ષર કેપિટલ, બધા જ અક્ષર કેપિટલ બની ગયા. એવી જ રીતે પાંચમો કેસ છે ટોગલ કેસ. આ કેસમાં અક્ષર જો કેપિટલ હશે તો સ્મોલ થઈ જશે અને જો સ્મોલ હશે તો કેપિટલ થઈ જશે. તો ચાલો મિત્રો એને પણ જોઈ લઈએ. અહીંયા પહેલા અક્ષર કેપિટલ છે ને બાકીના બધા સ્મોલ લેટર છે. ચાલો આપણે ટોગલ કેસ પર ક્લિક કરીએ તો જુઓ પહેલા અક્ષર બધા સ્મોલ બની ગયા, બાકીના બધા કેપિટલ થઈ ગયા. ફરી વખત આપણે એને ક્લિક કરીએ, ટોગલ કેસ પર ક્લિક કરીએ તો ચેન્જ થઈ જશે, બધા કેપિટલ, બાકીના બધા સ્મોલ બની ગયા. તો આવી રીતે 5 પ્રકારના કેસ આવે છે. હવે અહીંયા જે વાક્ય દેખાઈ રહ્યું છે આ રીતનું એક ગાણિતિક સૂત્ર આપણે જો લખવું હોય તો કેવી રીતે લખી શકીએ? ચાલો આપણે લખીએ. x ની 3 ઘાત પ્લસ y ની 4 ઘાત પ્લસ z ની 2 ઘાત. જેવું ઉપર આપણે લખ્યું એવું અહીંયા લખી શક્યા નથી. તો શું કરી શકાય? તો સૌ પ્રથમ ઉપર જે જાય છે આ અક્ષર છે અને આ 2 અને 4 છે એને સુપરસ્ક્રિપ્ટ કહેવામાં આવે છે. એને આપણે સુપરસ્ક્રિપ્ટ તરીકે ઓળખીશું. તો ચાલો આ 3 ને તમારે સુપરસ્ક્રિપ્ટ બનાવવું હોય તો અહીંયા એક દેખાય છે ઓપ્શન, ટોગલ આ કેસની બાજુમાં દેખાય છે, તેનું નામ છે સુપરસ્ક્રિપ્ટ. એના પર ક્લિક કરીશું તો 3 નંબર છે સુપરસ્ક્રિપ્ટ બની જશે. આ 4 ને પણ જો આપણે ઉપર સુપરસ્ક્રિપ્ટ તરીકે લખવું હોય તો અહીંયા ક્લિક કરશો તો 4 પણ સુપરસ્ક્રિપ્ટ બની જશે. આ 2 ને ઉપર લખવા માટે પણ આ અહીંયા ક્લિક કરીએ તો બની જાય, પણ એના પર ઉભા રહીશું તો આપણને એક સજેશન દેખાડે છે કે સુપરસ્ક્રિપ્ટ ની શોર્ટકટ કી છે કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ પ્લસ. તો ચાલો આપણે શરૂ કરીએ. 2 સિલેક્ટ કર્યો, કંટ્રોલ શિફ્ટ અને પ્લસ ની નિશાની પ્રેસ કરીશું તો શોર્ટકટ કી થી તમે આવી રીતે સુપરસ્ક્રિપ્ટ કેરેક્ટર બનાવી શકો અને ત્યાં જે લખશો તે બધા સુપરસ્ક્રિપ્ટમાં જ લખાશે. તો શું કરવું? સુપરસ્ક્રિપ્ટ બન્યા પછી ફરી વખત નોર્મલ સ્ક્રિપ્ટમાં લાવવા માટે કંટ્રોલ શિફ્ટ પ્લસ કરશો તો એ નોર્મલ સ્ક્રિપ્ટ બની જશે. આવી જ રીતે એક બીજું પણ આપણે ઘણી વખત જોઈતા હોઈએ છીએ, H2O. આપણે પાણીનું સૂત્ર લખીએ H2O, પણ 2 છે એ હાઇડ્રોજનના 2 અણુ આપણે બગડાને નીચે લખીએ છીએ. તો આ જ્યારે બગડાને જો નીચે લખવો હોય તો એને કહેવામાં આવે છે સબસ્ક્રિપ્ટ. તેનું ઓપ્શન અહીંયા દેખાય છે, ચિહ્ન જોઈને જ નક્કી કરી શકો. આને સબસ્ક્રિપ્ટ કહીશું. એના પર ક્લિક કરીશું તો આવી રીતે તમે સબસ્ક્રિપ્ટ નક્કી કરી શકશો. આવી રીતે NH2O. તો આ બગડાને નાનો કરવા માટે સબસ્ક્રિપ્ટ બનાવવા માટે શોર્ટકટ કી છે, જો ચેક કરી લઈએ. અહીંયા પર ક્લિક કરીએ, વેઇટ કરો, સબસ્ક્રિપ્ટ
સબસ્ક્રિપ્ટ ને કંટ્રોલ પ્લસ ઇક્વલ એની શોર્ટકટ કી છે, તો કંટ્રોલ પ્લસ ઇક્વલ કરશું તો સબસ્ક્રિપ્ટ બની ગયું. હવે એને નોર્મલ કરવું હોય તો કંટ્રોલ પ્લસ ઇક્વલ કરીશું, નોર્મલ બની જશે. તો આવી રીતે સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટનો પણ આપણે ઉપયોગ ગાણિતિક સંજ્ઞાઓ લખવા માટે કરી શકીએ છીએ. મિત્રો, મારા વિડીયોને લાઈક જરૂર કરો. મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને લાઈક જરૂર કરો. થેન્ક્સ ફોર વોચિંગ. હું છું યોગેશ વ્યાસ, કમ્પ્યુટર DigiClass. ગુડ બાય.